हेलो फ्रेंड्स, आपकी यूट्यूब चैनल कुक मी समथिंग में आपका स्वागत है। આજે આપણે બનાવીશું લીલું તુવરનું ખાટું, જે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ હોય છે। તમે પણ એકવાર બનાવીને ખાજો અને કેવું લાગે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો। એના માટે આપણે લઈશું એક પ્રેશર કુકર, એમાં 2 બાઉલ લીલી તુવરના દાણા ઉમેરીશું। 3 કપ પાણી ઉમેરીશું। અડધી ચમચી મીઠું નાખીશું। પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું। ગેસ ચાલુ કરીને કુકરને ગેસ પર મૂકીશું। જ્યાં સુધી તુવરના દાણા બફાય છે ત્યાં સુધી આપણે ઘોલ તૈયાર કરી લઈશું। એના માટે આપણે એક મોટો બાઉલ દહીં લઈશું। એમાં અડધો કપ મકાઈનો લોટ ઉમેરીશું। મકાઈનો લોટ ના લેવો હોય તો એની જગ્યાએ તમે બેસનનો લોટ પણ લઈ શકો છો। બરાબર મિક્સ કરીશું। એમાં 1 કપ પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। બરાબર મિક્સ થઈ ગયું છે। કુકરમાં દાણા બફાઈ ગયા હશે એ ચેક કરી લઈશું। દાણા બફાઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લઈશું। બધા દાણાને મેશ કરી લઈશું બરાબર। બધા દાણા મેશ થઈ ગયા છે। એના માટે આપણે તડકો લગાવવાનો છે। એના માટે ગેસ પર પેન મૂકીશું। પેનમાં 3 ટેબલ સ્પૂન ઓઇલ લઈશું। એમાં 1 ચમચી જીરું લઈશું। અડધી ચમચી રાઈ લઈશું।
1 ચમચી લીલા મરચાં ઉમેરીશું. બે ચમચી લસણ ઉમેરીશું. બરાબર બધું સાતળી લઈશું જ્યાં સુધી લાલ થાય ત્યાં સુધી લસણ. આપણું લસણ લાલ થઈ ગયું છે તો એમાં દાણા ઉમેરી દઈશું. બરાબર હલાવી લઈશું. એક ચમચી ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી લાલ મરચ ઉમેરીશું. એક ચમચી ધનિયા પાવડર ઉમેરીશું. અડધી ચમચી હલ્દી પાવડર. બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે જે દાણા બાફવા માટે કુકરમાં પાણી લીધું હતું ને એ વધેલું પાણી પણ આની અંદર ઉમેરી દેવાનું છે. બરાબર હલાવી દઈશું. જે ઘોલ તૈયાર કરેલો છે એ ઘોલ પણ ઉમેરી દેવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું ને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે.
10 મિનિટ ફૂલ ફ્લેમમાં આપણે ઢાંકીને ઉકળવા દેવાનું છે. 10 મિનિટ થઈ ગયા બાદ ઉકળે જ છે. બધું મિક્સ બરાબર કરી લેવાનું છે. મીઠું સ્વાદ અનુસાર ઉમેરી લઈશું. બરાબર હલાવી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. એક બાઉલમાં લઈને લીલા ધનિયા ઉમેરી લેવાના છે. સર્વ કરવા માટે રેડી થઈ ગયું છે, જેને આપણે મકાઈના રોટલા સાથે સર્વ કરીશું.